ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે 14મા દિવસે અને રવિવારે જે લોકો આ કોર્સમાં જોડાઈ ચૂક્યા છે, સન્ડે ઇવનિંગ 8 PM ઇટ્સ અ પ્રાઇમ ટાઈમ. તો તમારા બધાના ઉત્સાહને, દ્રઢ ઉત્સાહને, નિશ્ચયને, તમારા કમિટમેન્ટને હું વંદન કરું છું. અને આપણે પરમ પૂજ્ય નામાનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી અને એમના આદેશથી આજે આપણે બધા સાથે મળીને કોશિશ કરીશું કે ભગવદ્ ગીતાનો 14મો અધ્યાય છે એને આપણે સમજીએ. લેટ મી સ્ટાર્ટ સ્ક્રીન શેરિંગ. આપણે સૌથી પહેલા મંગલાચરણ કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં આપણે મંગળતાની કામના કરીશું. મારી સ્ક્રીન દેખાઈ રહી છે પ્રભુ? વિઝિબલ? હરે કૃષ્ણ. શ્રી શ્રી રાધા દેખાય છે. હરે કૃષ્ણ. श्री श्री राधा गोविंद की जय, नरसिम्हादेव की जय, गौर निताय की जय. हे ओम अज्ञानंतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुत्पद्कमलं श्रीगुरून् वैष्णवांश्च श्री रूपम सागर जातम सगण रघुनाथान्वितम तम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सगण ललिता श्री विशाखान्विताश्च. हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम हरे राम राम हरे हरे. हरे कृष्ण. यस. हरे कृष्ण प्रभु दंडवत प्रणाम. हरे कृष्ण प्रभु दंडवत प्रणाम. તમને પણ ઘણા બધા લોકોનું જોઈ રહ્યો છું, સાંભળીને પેલા ચરણ મોઢે થઈ ગયું છે, હે ને? તો આપણે આ બધું શ્રવણમનો મહિમા છે. વારંવાર રોજ આજે 14 દિવસથી આપણે સાંભળતા હોઈએ એટલે આપણને સાંભળીને મોઢે થઈ જાય. યસ. તો ખૂબ સરસ. અધ્યાય નંબર 14 એના તરફ આગળ વધી. આપણે આજે રિવિઝન નહીં લઈએ, બહુ રિવિઝન થઈ ગયું. આજે ડાયરેક્ટ ચેપ્ટર 14. તો ચેપ્ટર 14 નું નામ કહેવાનું છે યસ પ્રકૃતિના 3 ગુણો. અરે આ તો સ્ક્રીન પર લખેલું આવી ગયું છે. ગુણત્રય વિભાગ આચાર્ય નામ આપ્યું છે ને, પ્રકૃતિના 3 ગુણો. ગઈકાલે આપણે જોયું હતું અધ્યાય નંબર 13મા અધ્યાયથી આપણું જ્ઞાન યોગની શરૂઆત થઈ ચૂકી છે. અને જ્ઞાન યોગ એઝ યુ નો આપણે વાત કરી હતી, થોડું ટેકનિકલ પાર્ટ છે. થોડું સમજવામાં આપણે વધારે હૃદયની બદલે મગજનો ઉપયોગ કરવો પડશે. બ્રેઇન, આપણું બ્રેઇન છે, આપણે ઘણી બધી ભૌતિક જે વ્યવસ્થા છે આપણી આસપાસ, એમાં તો મગજનો ખૂબ જ ઉપયોગ કરતા હોઈએ છીએ. સ્પેશિયલી આપણે ગુજરાતી હોય ને એને કહેવાય બિઝનેસ માઇન્ડેડ હોય, હે ને? બધું બહુ ગણતરીમાં અને બધું કેલ્ક્યુલેશનમાં તો બધું બહુ મગજ ચાલે, હે ને, આપણું બાય ડિફોલ્ટ. તો યસ, એ જ મગજને જે આપણી વ્યવસાયિકતા બુદ્ધિ જે છે, બીજા અધ્યાયમાં આપણે જોઈએ છીએ, તો એ આપણો મેઇન વ્યવસાય આપણો શું છે? આપણો વ્યવસાય જે છે, આપણો પ્રોફેશન છે, એ છે કૃષ્ણની સેવા કરવી, કૃષ્ણના ભક્ત બની રહ્યો. અરે આવો વ્યવસાય? ના ભાઈ, હું તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. મારી તો રિટેલ શોપ છે. આ મારો બિઝનેસ નથી ભાઈ. મારો બિઝનેસ તો બીજો છે. એ બિઝનેસ તો આપણો છે જ. પણ જે આ ભક્તિ માર્ગ ઉપર આપણે આગળ વધી રહ્યા છીએ, એ આપણો સ્વભાવ છે, જીવનો સ્વભાવ છે કે નિત્ય કૃષ્ણદાસ. તો સેવકનો સ્વભાવ છે અને આપણો બિઝનેસ પણ એ જ છે. તો યસ, પ્રકૃતિના 3 જે ગુણો છે એના વિશે આપણે આજે વાત કરીશું. ગઈકાલે 13મા અધ્યાયમાં અર્જુનજીના પ્રશ્નો આપણે જોયા. 6 પ્રશ્નો હતા. કયા 6 પ્રશ્નો હતા અર્જુનજીના 13 ચેપ્ટરમાં? આ રિવિઝન નથી, આનો જ પાર્ટ છે, એટલે કન્ટિન્યુએશન. તમે કે હમણાં તો ના પાડી રિવિઝન નહીં કરી અને ફરી પાછા પ્રશ્નો આવી ગયા. ના, રિવિઝન નથી. ઇટ ઇઝ પાર્ટ ઓફ ટુડેઝ ચેપ્ટર. ક્ષેત્ર શું છે? ક્ષેત્રજ્ઞ કોણ છે? પ્રકૃતિ કોણ? પુરુષ કોણ છે? જ્ઞાન કોણ ને જ્ઞેય કોણ છે? હરી બોલ. ખૂબ સરસ. ચલો હવે જે નવા વિદ્યાર્થીઓ છે એમાંથી જવાબ આપો. ક્ષેત્ર શું છે? ચલો, ક્ષેત્ર શું છે? કોણ કહેશે? શરીર. શરીર. આપણું જે શરીર છે ક્ષેત્ર છે. પછી ક્ષેત્રજ્ઞ. ક્ષેત્રજ્ઞ એટલે શું? પરમાત્મા.
ઓકે, એ જવાબ છે આના ક્ષેત્રજ્ઞના. આત્મા અને પરમાત્મા. આત્મા અને પરમાત્મા. એક તો આપણે પોતે જીવ જે છે ક્ષેત્રને જાણનાર ક્ષેત્રજ્ઞ, અને સાથે ક્ષેત્રજ્ઞ પરમાત્મા છે કે જે બધા ક્ષેત્રને જાણે છે. આપણે એક્ઝામ્પલ જોયું હતું કે આપણી પાસે માની લો કે એક જમીન હોય તો મે બી વી નો અબાઉટ અવર ઓન લેન્ડ, કે ભાઈ આ મારી પાસે આટલા એકર જમીન છે, કે આ સર્વે નંબર છે, આટલા સ્ક્વેર ફીટ છે. પણ બધી જમીન વિશે આપણને ન ખબર હોય. એ કોને ખબર હોય? ડીએલઆર ઓફિસ હોય કે કલેક્ટર ઓફિસ હોય, એના જે મેઇન સિટી સર્વે ઓફિસ કે જે કંઈ પણ તમારા એરિયામાં લાગુ પડતી ઓફિસ હોય, એના જે હેડ હોય કલેક્ટર મે બી, તો એની પાસે એ રાઇટ્સ હોય જાણવાના કે આખા એરિયામાં બધા ક્ષેત્રના જાણકાર હોય. તો સિમિલરલી ભગવાન જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ, એ પણ ક્ષેત્રજ્ઞ છે, એ બધા ક્ષેત્રના જ્ઞાતા છે. પછી આપણે જોયું હતું જ્ઞાન, ક્ષેત્રજ્ઞ. પછી પુરુષ અને પ્રકૃતિ. પ્રકૃતિ શું છે? યસ, પ્રકૃતિ એટલે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, માયાદેવીના 3 ગુણો. ઓકે, ભૌતિક પ્રકૃતિ જે છે, બરાબર, રાઈટ. અને આપણે ભગવાનની 8 શક્તિ જોઈતી, પરા અપરા, એ સિવાય જે નેચર આપણી આસપાસ જે છે એને પણ પ્રકૃતિ ગણી શકીએ. તો ઓવરઓલ જે પ્રકૃતિ જે છે, ભૌતિક પ્રકૃતિ. અને પુરુષ કોણ છે? તો એ પ્રકૃતિને જે ભોગતા જે છે એ પુરુષ છે. નોર્મલી આપણે કહી શકીએ કે આપણે બધા પણ જે પુરુષ એટલે કે સ્ત્રી છે, જીવ છે, વનસ્પતિ છે, બધા જેટલા જીવો છે બધા જ પુરુષ છે. પણ એક પરમ પુરુષ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એ કૃષ્ણ ભગવાન છે. અને સાથે સાથે જ્ઞાન એટલે કે શું જાણવા યોગ્ય છે, પરમાત્મા વિશેનું જ્ઞાન, અને એને જાણવાની જે પ્રોસેસ છે, જ્ઞેયમ એટલે કે જે જાણવાનો મુખ્ય વિષય છે. તો આ 6 વિષય આપણે જોયા અને એના જવાબ પણ આપણે જોયા. આજે આપણે થોડું એને એક સ્ટેપ આગળ વધારીશું. ડેઈલી જે થોડુંક છે લેવલ છે, એક લેવલ આગળ વધતું જાય છે, થોડું ડિફિકલ્ટ થતું જાય છે. આજનું જે છે આપણું એ છે પ્રકૃતિના કયા 3 ગુણો છે. તો ભૌતિક પ્રકૃતિ દ્વારા આત્માની સ્થિતિ, પહેલા 13 શ્લોકો જે છે એમાં આજે આપણે ચર્ચા કરીશું ભૌતિક પ્રકૃતિ અને એના દ્વારા આત્માની સ્થિતિ. નેક્સ્ટ એના પછી છે 3 ગુણો દ્વારા થતી અસર, કયા 3 ગુણો છે અને એની શું ઇમ્પેક્ટ થાય છે આપણી લાઈફ ઉપર. અને છેલ્લે આપણે કે 3 ગુણોથી પણ આગળ કંઈક છે, તો એ શું છે એના વિશે આપણે જાણીશું. 9 ઋષિઓ, આ ઋષિઓ દ્વારા શું આગાહી કરવામાં આવી? આમાં 9 ઋષિઓના નામ છે જેને આપણે યોગી કહીએ છીએ, 9 યોગી. એમણે એક આગાહી કરી. તો આ પહેલા તો કયા ઋષિઓ છે? કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પિપ્પલાયન, અભિરહોત્ર, દ્રાવિડ અથવા દ્રુમિલ, ચંસ અને કરભજન. આ 9 જે છે એ ઋષિઓ છે અને એમણે એક આગાહી કરી હતી. ચૈતન્ય મહાપ્રભુ કોણ છે? હુ ઇઝ શ્રી ચૈતન્ય મહાપ્રભુ? તો ભગવાન ચૈતન્ય મહાપ્રભુના પ્રાગટ્ય વિશે શ્રીમદ ભાગવતમમાં 11મો સ્કંદ 5મો અધ્યાય 32મો શ્લોક, એમાં એક વર્ણન છે. શું વર્ણન છે? કૃષ્ણ વર્ણમ તુષાકૃષ્ણમ સાંગોપાંગ સ્ત્ર પાર્ષદ યજ્ઞ સંકીર્તન પ્રાયેર યજંતી હિ સુમેધસ. કલયુગમાં બુદ્ધિશાળી મનુષ્યો નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. શ્રીમદ ભાગવતમ ડેઈલી સવારે ગુજરાતીમાં 7 વાગે આપણા એના ક્લાસીસ ચાલે છે. શ્રીમદ ભાગવતમ, આપણે જે ભાગવત સપ્તાહ વિશે આપણે જાણીએ છીએ કે ભાગવત સપ્તાહ હોય 7 દિવસની, તો આ શ્રીમદ ભાગવતમ જે છે એની અંદર 18,000 શ્લોકો છે ટોટલ. અને બહુ જ મોટું આ તો એક પુસ્તક છે, એવા ટોટલ આખા 12 વોલ્યુમનો ડિફરન્ટ સેટ્સ છે. તો એની અંદર આનું વર્ણન છે. એના 11મા સ્કંદમાં 5મા અધ્યાયમાં 32મા શ્લોક કે કળિયુગમાં બુદ્ધિશાળી મનુષ્યો નિરંતર કૃષ્ણના નામનું ગાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે. ભગવાન સ્વયં કૃષ્ણ જ છે, પણ એમનો વર્ણ શ્યામ નથી. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, આયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. તો ધીસ ઇઝ ધ ડિસ્ક્રિપ્શન ઇન શ્રીમદ ભાગવતમ. પછી 7મા સ્કંદના 9મા અધ્યાયના 38મા શ્લોકમાં છન્નઃ કલૌ યદ ભવ સ્ત્રી યુગો અત્સત્વમ. નવદ્વીપ માયાપુરમાં ગરુડ પુરાણમાં એનું વર્ણન છે કે અહમ પૂર્ણો ભવિષ્યામી યુગ સંધાયુ વિશેષત માયાપુરે નવદ્વીપે ભવિષ્યામી સચિસુત. આટલું ક્લિયર એન્ડ કટ વર્ણન છે. નવદ્વીપ તમને બધાને ખ્યાલ છે, નવદ્વીપ મંડળની પરિક્રમા થતી હોય છે પશ્ચિમ બંગાળની અંદર. ભારતમાં જે પૂર્વ દિશામાં એક રાજ્ય છે પશ્ચિમ બંગાળ, એમાં નવદ્વીપ પાસે માયાપુર, જ્યાં ઇસ્કોનનું આપણું હેડક્વાર્ટર આવેલું છે અને જ્યાં વર્લ્ડનું સૌથી મોટું ટેમ્પલ કોમ્પ્લેક્સ આકાર લઈ રહ્યું છે, ટેમ્પલ ઓફ વૈદિક પ્લાનેટોરિયમ. તો ત્યાં સચિનંદન, સચિવ સુત એટલે કે સચી માતાના પુત્ર તરીકે હું જન્મ લઈશ. હું કળિયુગના પહેલા ચરણમાં મારા સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રગટ થઈશ. તો ચૈતન્ય મહાપ્રભુ જે છે એમના માતાનું નામ હતું સચી માતા. ને આપણે ઘણા બધા લોકો જે કીર્તનમાં કે એમાં રેગ્યુલર ભાગ લેતા હોય છે એમને ખ્યાલ હોય છે કે
કે આપણે બોલતા હોય છે જય સચિનંદન જય સચિનંદન જય સચિનંદન ગૌર હરિ. તો એ આમાં વર્ણન છે ગરુડ પુરાણની અંદર. પછી એ જ ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કલેહ પ્રથમ સંધેયમ, કે કળિયુગના પ્રથમ ચરણમાં લક્ષ્મીકાંતો ભવિષ્યતિ, ભગવાન જગન્નાથ. અને કઈ જગ્યાએ? તો દારૂ બ્રહ્મ સમીપસ્થ. તો જે ભગવાન જગન્નાથ કે જે દિવ્ય દારૂ બ્રહ્મ તરીકે અવતરિત થયા છે તેની નજીક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રગટ થશે. પ્રથમ તે લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે. તો જગન્નાથ તમને બધાને ખ્યાલ છે ઉડીસામાં આવેલું છે જગન્નાથપુરી, અને એની નજીક જ એટલે કે પશ્ચિમ બંગાળ, વેરી નિયર. તો ત્યાં ભગવાન છે આવશે અને એનો વર્ણ કેવો હશે? ગૌર વર્ણ હશે. ચૈતન્ય મહાપ્રભુનું એક નામ આપણે કહીએ છીએ ગૌરાંગા. તો ગૌર અંગ, જેમનું અંગ ગૌર છે તે, અને જેને કહેવાય ને કે મોલ્ટન ગોલ્ડ જેને કહેવાય, જેમની પાસે ચૈતન્ય ચરિતામૃત હશે એમને ખ્યાલ હશે. ચૈતન્ય ચરિતામૃતનું જે ડિઝાઇન કરી છે એ પણ એવી કરવામાં આવી છે, એકદમ ગોલ્ડન. જો તમે આમાં સ્ક્રીન ઉપર પણ જુઓ ને તો આમ લાઇટમાં ચમકવા માંડે, સોના જેવું. એ ચૈતન્ય ચરિતામૃત છે. તો યસ, ગૌર વર્ણ એવા ગૌરાંગા સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રગટ થશે અને લક્ષ્મીપતિ બનશે. એમના જે પત્ની હતા એમનું નામ પણ લક્ષ્મીજી સાથે કનેક્ટેડ છે. નરસિંહ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કે જે સતયુગમાં દૈત્યના ત્રાસરૂપી ભયંકર વ્યાધિને નાથવા અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહનું ધારણ કરીને પ્રગટ થયેલા, અને જે ત્રેતાયુગમાં રામ તરીકે અવતરિત થયા હતા અને 10 માથાવાળા દૈત્ય રાવણનો સંહાર કર્યો હતો, અને જે દ્વાપર યુગમાં વ્રજના ગોપ અને ગોપ બાળોને રક્ષણ આપવા અને પૃથ્વી પરના ભારનો નાશ કરવા આવેલા, તે ફરીથી કળિયુગમાં અવતરિત થશે. ગૌરાંગ પ્રિય કીર્તન કલિયુગે ચૈતન્ય નામા પ્રભુ. તેનું સ્વરૂપ સુવર્ણ કાંતિમય હશે. તે હંમેશા ભગવાનના પવિત્ર નામનો જપ કરવામાં આનંદિત હશે અને તેમનું નામ હશે ચૈતન્ય. તો આ નરસિંહ પુરાણમાં છે. પદ્મ પુરાણમાં ભગવાનના પરમ વ્યક્તિત્વ વિશે પોતે ભગવાન કહે છે કે હું આ પૃથ્વી પર કળિયુગના પ્રથમ ચરણમાં ભાગીરથી નદીના તટ પર આવેલા સુંદર પ્રદેશ પર પ્રગટ થઈશ. ભાગીરથી એટલે કઈ નદી? ગંગા. ગંગા નદી, કે જે હિમાલયમાંથી નીકળે છે અને છેલ્લે ટુવર્ડ્સ ઈસ્ટ, એને જે પૂર્વ તરફ જાય છે, અને છેલ્લે તમને ખ્યાલ હશે કે પશ્ચિમ બંગાળમાંથી જ થઈ અને ક્યાં મળી જાય છે? ગંગા સાગરમાં મળી જાય છે, હે ને? આપણે કઈ ગંગા સાગર કરીને એક સ્થળ છે, તમને ખ્યાલ હશે પશ્ચિમ બંગાળ. તો એ ભાગીરથીના તટે, એના નદી કિનારે, અને ગૌરાંગોથમ મહિતલે ભાગીરથી તટે રમ્યે ભવિષ્યામી સચી સુત, અને સચી પુત્ર તરીકે જન્મ લઈશ. તો અગેન અહીંયા ઉલ્લેખ છે એમના માતાજીના નામનો. અથર્વ વેદમાં પરમ પુરુષ કહે છે કે કળિયુગમાં 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા હું આ પૃથ્વી પર અવતરિત થઈશ. કળિયુગમાં ટોટલ કેટલા વર્ષ છે? 4,32,000. 4. હરી બોલ, ખૂબ સરસ. હા, તો એટલા બધા વર્ષ છે, એમાંથી હજી તો 4-5 હજાર વર્ષ થયા છે, હજી મે બી 4,27,000 બાકી છે. તો એમાં ઉલ્લેખ છે કે 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા, એટલે એક્ઝેક્ટ વચ્ચે. તો આજની તારીખથી આપણે ગણવા જઈએ તો લગભગ 500 વર્ષ પહેલા ચૈતન્ય મહાપ્રભુ આ પૃથ્વી પર આવ્યા હતા. હું ગંગાના કિનારે પૃથ્વી પર પ્રગટ થઈશ. હું ઊંચો અને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો હશે. હું ત્યાગ અને સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ અને ભક્તિ યોગનો અભ્યાસ કરીશ, અને હું મારી પોતાની ભક્તિમય સેવાનો રસ ચાખીશ. તો જે કંઈ પણ વર્ણન છે ચૈતન્ય મહાપ્રભુનું પુરાણોની અંદર કરવામાં આવ્યું છે, તો એ તમે જુઓ તો એની સાથે એકદમ પરફેક્ટલી મેચ થાય છે. અને બ્રાહ્મણ કુળમાં એમનો જન્મ થયો હતો. તમને બધાને કદાચ ખ્યાલ હશે એમનું જે પૂર્વાશ્રમનું જે બાય બર્થ જે નેમ છે, શું નામ છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. યસ, ભાગવતમમાં ઇનફેક્ટ કોઈ આવતા હોય ને તો વિશ્વંભર મિશ્રા તરીકે એમનો જન્મ થયો હતો, અને એમના પિતાજીનું નામ હતું જગન્નાથ મિશ્રા અને માતાનું નામ હતું શચી દેવી. તો એમને ત્યાં એમનો જન્મ થયો. શ્રી ભગવાન ઉવાચ. હવે 14મો અધ્યાય કે જેમાં આપણે આ શરૂઆત કરી, અને 9 જે યોગીઓ છે એમની આગાહી, એમની જે ભવિષ્યવાણી છે એ આપણે સાંભળી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણી ને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે ફરીથી કહીશ. ફરીથી ભગવાન રિપીટ કરે છે કે કયું જ્ઞાન છે જેને પામીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા. આ જ્ઞાનમાં સ્થિર થવાથી ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્ય મમ સાર્ધમ્ય ભાગતા મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિતિ થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યથિત થતો નથી.
નોર્મલ જે આખી સાયકલ છે બર્થ અને ડેથની, કે જ્યારે સર્જન હોય ત્યારે જન્મ થાય અને પ્રલય કાળે છે માણસનું મૃત્યુ થઈ જાય. તો જે ભગવાનના માર્ગ ઉપર આગળ વધે છે, આ જ્ઞાનમાં જે સ્થિર થઈ જાય છે, એ મનુષ્ય ભગવાનની દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરે છે, કે જ્યાં આ જન્મ અને મૃત્યુ, સર્જન અને પ્રલય એના જે દ્વંદ્વથી મનુષ્ય મુક્ત થઈ જાય છે. સર્વ યોનિષુ કૌંતેય, બધી જ યોનિઓમાં આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. શું કહે છે ભગવાન? સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવતી યા તાસામ બ્રહ્મ મહદ્યોનિર અહમ બીજ પ્રદ પિતા. હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વ યોનિઓ આ ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાવાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. પિતા હમ સર્વસ્ય ચ. આની પહેલા પણ ભગવાને કહ્યું હતું, 10મા 11મા અધ્યાયમાં આપણે જોયું કે હું કોણ છું? હું બધાનો પિતા છું, પિતામહ પણ છું. અહીં ભગવાન ફરીથી 14.4 માં રિપીટ કરે છે કે હું બધાનો બીજ પ્રદાન કરનાર પિતા છું. એટલે કે આપણું ડીએનએ અને કૃષ્ણનું ડીએનએ સેમ છે. આપણે બધા એમના કુળમાંથી આવ્યા છે. આપણા બધાના પિતા જે છે, ફાધર છે, એ કોણ છે? કૃષ્ણ છે. યસ. જેટલી બધી અલગ અલગ યોની છે, બધી જ જે ભગવાન દ્વારા આપણે બધા જ જે છે, ભગવાન જો અહીંયા બધી સ્ક્રીન ઉપર તમને દેખાય છે, બધા અલગ અલગ બધી યોનીઓ છે. ટોટલ 84 લાખ યોનીઓ છે. મે બી 9 લાખ જેટલી જળચર યોની છે, પછી મનુષ્ય યોની છે 4 લાખ, એવી ઘણી બધી અલગ અલગ યોની છે. ભૂચર, જળચર, પછી હવામાં ઉડે, આ બધી અલગ અલગ પશુઓ છે, પક્ષીઓ છે, પ્રાણીઓ છે, વનસ્પતિ છે, બધા ઘાસ, વેલા, ફૂલ, આ બધી જ અલગ અલગ જીવ છે, અલગ અલગ યોનીઓ છે. અને બધી જ યોનીના બીજપ્રદ પિતા છે એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે. પછી ભૌતિક પ્રકૃતિ છે એ શેની બનેલી છે? તો સત્વમ રજસ્તમ ઇતિ ગુણાહ પ્રકૃતિ સંભવ નિબંધંતી મહાબાહો દેહે દેહી નમભ્યયમ. ભૌતિક પ્રકૃતિ આ 3 ગુણોની બનેલી છે. તે છે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ. જ્યારે સનાતન જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે હે મહાબાહો અર્જુન, તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. સ્ક્રીનમાં શું દેખાય છે તમને? રાઈટ હેન્ડ સાઈડમાં શું જોઈ રહ્યા છો તમે? યસ, અનમ્યુટ કરીને કહી શકો છો એનીબડી? યસ, નિરેન પટેલજી. કઠપુતળીનો ખેલ. કઠપુતળીનો ખેલ દેખાય છે. યસ, વેરી નાઇસ. હરી બોલ. બીજું કોઈ? એનીબડી? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, નીચે મનુષ્ય માણસ છે, ઉપર કઠપુતળી, એટલે મતલબ માયાદેવીના 3 ગુણો, સત્વ, રજ અને તમ. પછી સ્પાઇસ અને ઉપર શ્રી કૃષ્ણ છે. માયાદેવીના 3 ગુણોથી એ આપણને નચાવે છે અને આપણે બસ એ ગુણોના પ્રભાવથી એક કરીએ કે કઈ કર્મ કરીએ છીએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વેરી નાઇસ. એનીબડી એલ્સ? બીજું કોઈ કઈ એડ કરવા માંગે છે આમાં? ઓકે, સો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ પ્રભુ. ઉપર જે કૃષ્ણ ભગવાન જે પૂર્ણ પુરુષોત્તમ, એ આ માયાથી પર છે, 3 ગુણોથી પર છે. યસ, ખૂબ સરસ. તો ભગવાન જે છે એ માયાના નિયંત્રક છે. આપણે જોયું હતું કે ભગવાન અને આપણા વચ્ચે જે ડિફરન્સ છે એમાંથી એક મોટો ડિફરન્સ એ હતો કે આપણે બધા જીવો જે છે એ માયા દ્વારા નિયંત્રિત છીએ અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે એ માયાના નિયંત્રક છે. તો તમે આમાં જોઈ શકો છો સૌથી ઉપર ભગવાનનું ખૂબ જ સરસ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે અને એ આ માયાના જે 3 ગુણો છે એનાથી પર છે. માયા છે સત્વ, રજસ, તમસ 3 ગુણો દ્વારા કઠપુતળી, નીચે જે મનુષ્ય છે, કઠપુતળીનો ખેલ તમે જોયો હશે. તો એમાં શું હોય કે જે પેલા આર્ટિસ્ટ હોય એ નચાવે, જે દોરી ખેંચે એ પ્રમાણે પેલો નીચે જે પુતળી હોય એ ખેંચાય, બરાબર ને? તો મે બી સમહાવ વી આર ઓલ્સો બાઉન્ડ બાય ધીસ. કઠપુતળીનો જે ખેલ છે એના દ્વારા જ આપણે બદ્ધ છીએ. અરે ના, હું તો મારી રીતે ચાલુ છું, મારા બધા નિર્ણયો હું પોતે લઉં છું. આપણે એમ કઈ કોઈના પૂતળા નથી, પણ આપણને એ ડિસિઝન લેવા માટે પ્રેરે કોણ છે? ઘણી વખત આપણે જોયું હશે કે બધું જાણતા હોવા છતાં પણ આપણને ખબર છે, આપણો અંતરાત્મા કહે છે કે નાઉ વોટ નેક્સ્ટ યુ આર ગોઈંગ ટુ ડુ ઇઝ રોંગ, પણ તેમ છતાં પણ આપણે કંઈક ખોટું કરી નાખતા હોઈએ છીએ. તો એ મે બી ત્યારે આપણને રિયલાઇઝ નથી થતું, આપણને એમ થાય છે કે મેં કર્યું, પણ એ આપણે માયા દ્વારા નિયંત્રિત થઈ જાય છે. દુર્યોધન પણ કહે છે, દુર્યોધન શું કહે છે મહાભારતમાં આપણે જોયું હતું કે મને ખબર છે કે ધર્મ શું છે અને મને એ પણ ખબર છે કે અધર્મ શું છે, પણ અધર્મની પ્રત્યે જે મારી જે આસક્તિ છે દૂર નથી થતી, એમાંથી હું નિવૃત્ત નથી થઈ શકતો અધર્મમાંથી, અને અધર્મ જ મારી પ્રવૃત્તિ બની જાય છે. અને જે ધર્મ છે
એ સાચો છે શું છે મને ખબર છે, પણ તેમ છતાં somehow I am not able to do that, I am not able to follow that. તો બધું છેલ્લે આપણને ત્યારે ખબર પડે છે કે ખબર બધી પડે છે આપણને, પણ માયા દ્વારા આપણે જાણતા અજાણતા નિયંત્રિત થઈ જઈએ. તો આ 3 ગુણો છે. હવે આપણે 3 ગુણને થોડા ડિટેલમાં સમજવાની કોશિશ કરીશું. સત્વગુણ, તો સત્વગુણમાં જે વ્યક્તિ હોય એ કેવો હોય? તો તત્ર સત્વમ નિર્મલ, નિર્મલ એટલે કે નિષ્પાપ. પછી સત્વગુણમાં જે વ્યક્તિ હોય કેવો હોય? તો અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય. તો આ જે છે એ સતોગુણ છે. તો સતોગુણમાં જે મનુષ્ય છે એ કેવો છે? શુદ્ધ છે, નિષ્પાપ છે. નામ ઉપરથી જ આપણને ખબર પડે કે બધા સારા સારા ગુણો જે છે, સારી સારી જે ઘટનાઓ છે એની સાથે કનેક્ટેડ હશે. અને એ માણસ કેવો હોય છે? સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. પછી સેકન્ડ છે રજોગુણ. રજોગુણમાં જે મનુષ્ય હોય એ કેવો છે? તો હે કુંતી પુત્ર, રજોગુણી ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે, અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે. રજોગુણમાં જે વ્યક્તિ હોય ને એ અમર્યાદિત ઈચ્છાઓ, ગ્રીડ જેને કહેવાય ને કે લોભ, આ લઈ લઉં, પેલું લઈ લઉં, અને કેવો હોય? સતત એ સકામ કર્મથી બધો હોય છે. આપણે એક શબ્દ છે અને એને બહુ સારો શબ્દ માનવામાં આવે છે, વર્કોહોલિક. આ ભાઈ તો બહુ વર્કોહોલિક છે, હાઇપર એક્ટિવ છે. સતત કામ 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 24 કલાકમાંથી મે બી 14 hours 16 hours કામ કરે. અને સારું, મતલબ એવું નહીં કે કોઈનું નુકસાન કરતા એવું કરે, પણ સતત વર્કોહોલિક, એકદમ પેશનેટ હોય. પેશનને આપણે એક બહુ સારો ગુણ માનીએ છીએ. યુ શુડ બી પેશનેટ અબાઉટ વોટ યુ ડુ. પછી એમ્બિશન્સ હોય, મહત્વકાંક્ષા, કે મારે ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરવું છે. જોબમાં હોય તો મારે સૌથી વધારે પ્રમોશન, સૌથી ટોપમોસ્ટ જે પોસ્ટ છે એના સુધી પહોંચવું છે. બિઝનેસમાં હોય તો મારું ટર્નઓવર છે, મારે આટલું બધું વધારવું છે. ઇન વોટ એવર ફિલ્ડ, તો જે ફિલ્ડમાં તમે હોય એમાં ખૂબ જ તમે એકદમ આમ ગ્રીડથી તમે જ્યારે ચાલતા હો, મહત્વકાંક્ષા ખૂબ હોય, પેશનેટ હો, તમે વર્કોહોલિક હો, તો ત્યારે તમારી અંદર રજોગુણ છે એ વધારે માત્રામાં છે એવું સમજવું. અને ત્રીજો જે ગુણ છે એ છે તમોગુણ. તો તમોગુણ એટલે કે અજ્ઞાન, જેને ઇગ્નોરન્સનો પણ ગુણ કહેવાય છે. તો હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. અને આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. તમોગુણ સાથે જે સંકળાયેલો જે મનુષ્ય હોય એનામાં પ્રમાદ, એકદમ આળસી હોય, આખો દિવસ સૂતો હોય, અને સાથે સાથે તમ એટલે કે એના જે અજ્ઞાન જે છે એ પણ એકદમ ભરેલો હોય. બધા જ ન કરવાના બધા જ કામ એ કરતો હોય. વ્યભિચારી હોય, આલ્કોહોલિક હોય, ડ્રગ એડિક્ટ હોય, આ બધા જે કંઈ પણ ખરાબ કર્મ જે છે, વિકર્મ છે, એ જેનામાં એકદમ વધારે પડતા હાઇલાઇટેડ હોય. અને ઉન્માદ, આળસ તથા નિદ્રા, તો એ જે વ્યક્તિ છે એ કેવો છે? એ તમોગુણથી હાઇલાઇટેડ છે. આ એક બેઝિક એની આઉટલાઈન જોઈએ આપણે, સત્વ, રજસ અને તમસ. પછી આ જે 3 ગુણો છે એમાં જ્યારે આપણે વોટ એવર ગુણ, આપણે 3માંથી કોઈ પણ ગુણમાં આપણે જ્યારે બદ્ધ થઈ જાય તો આપણું શું થાય છે? તો હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ જે છે એ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકી દે છે અને તેને પ્રમાદથી બાંધે છે. તો રાઈટ હેન્ડ સાઈડમાં તમે જુઓ, સ્ક્રીનમાં તમને દેખાય છે સત્વગુણમાં જે મનુષ્ય છે સુખથી, એને પરમ સુખ મળે છે, એ બધા સારા સારા કામ કરે છે, જ્ઞાન સાથે કનેક્ટેડ છે, સુખ સાથે કનેક્ટેડ છે. રજોગુણ છે એ આ સંસારની અંદર બધું ભોગવી લેવાની એની ઈચ્છા છે, બધું એમ્બિશન્સ છે, વર્કોહોલિક છે, પેશનેટ છે, તો એ સકામ કર્મથી બંધાઈ જાય છે. અને તમોગુણ એ પ્રમાદથી બંધાઈ જાય છે, એ વિકર્મ એવા બધા કામ કરે છે, ન કરવાના બધા ખોટા કામ કરે છે. તો એની શું ગતિ થાય છે એ પણ અહીં બતાવી છે. હે ભરત પુત્ર, કોઈ વાર રજોગુણ તથા તમોગુણ આ બંનેને સત્વગુણ પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે. કોઈ વખત રજોગુણ છે એ સત્વ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે, તો વળી કોઈ વેળાએ તમોગુણ એ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. એવું જરૂરી નથી કે તમે સત્વગુણમાં છો એટલે હવે 24/7 તમે સત્વગુણમાં જ રહેશો. તમે સવારે ઉઠીને મે બી જ્યારે કંઈક સારું કામ કરતા હો, કોઈ જ્ઞાન સાથે જ્ઞાન અર્જિત કરી રહ્યા હો, તો તમે ત્યારે સત્વગુણમાં હો. પણ જેવા તમે ઓફિસમાં જઈ અને પેલું ઓફિસ પોલિટિક્સનો ભાગ બની અને કાવા દાવાને ષડયંત્રને કરવા માંડો, ટાર્ગેટ હિટ કરવાનો છે બાય હુક ઓર બાય ક્રૂક. સેલ્સમાં જે લોકો હોય, માર્કેટિંગમાં જે હોય, એને ખબર છે સવારે મીટિંગ થાય, મોર્નિંગ મીટિંગ, ઓફિસ ચાલુ થતા પહેલા, અને ટાર્ગેટ આપી દેવામાં, આજનો ટાર્ગેટ આ છે,
મને સાંજ સુધીમાં આ ફિગર કમ્પ્લીટ જોઈએ. હા, ગમે તે કરો, ચોરી કરો, ડાકા ડાલો, પણ મને આ ફિગર જોઈએ. એટલે આપણે જે પેલી એક કોમ્પિટિશન છે એમાં આપણે આવી જઈએ અને પેશનેટ થઈ જઈએ અને ખૂબ જ વર્કોલિક થઈને કામ કરીએ. ત્યારે આપણે મે બી સતોગુણમાંથી રજોગુણમાં આવી જઈએ. પછી ક્યારેક ક્યારેક તમોગુણ પણ હોય, એકદમ આપણે આળસમાં આવી જઈએ, પ્રમાદ કરીએ, અથવા તો મે બી આપણે કોઈનું હાનિ પણ પહોંચાડીએ, આપણે વિકર્મ કરીએ, આપણે કોઈ નશો કરતા હોઈએ. ઘણા લોકો હોય, શરૂઆતમાં જરૂરી નથી કે બધા ફોર રેગ્યુલેટરીનું પ્રિન્સિપાલ કરી શકે. ઘણા બધા લોકો ભગવદ્ ગીતાનો ક્લાસ એટેન્ડ કરતા હોય, પણ દિવસમાં 4-5 વખત સ્મોકિંગ માટે સિગરેટ તો જોઈએ જ. સિગરેટ સ્મોક કરવા ન મળે તો આમ આફડા ફાફડા થઈ જાય. તો મે બી ઇટ ઇઝ પોસિબલ. એવું જરૂરી નથી કે જે સતોગુણમાં આવી ગયો પરમેનન્ટલી સતોગુણ મારે, અથવા તો જે તમોગુણમાં છે પરમેનન્ટ તમોગુણ. તો ભગવાન અહીં કહે છે, શું કહે છે કે ક્યારેક એવું થાય કે સત્વગુણ છે એ પ્રધાન બની જાય છે, પેલા બેને રજો ને તમોને હરાવીને. ક્યારેક રજોગુણ છે એ પ્રધાન બની જાય છે સત્વ તથા તમોગુણને પરાસ્ત કરીને. તો ક્યારેક તમોગુણ છે એ બાકીના ગુણોને પરાસ્ત કરે છે. આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. જો અહીં સ્ક્રીનમાં છે, તમને દેખાય છે, શું દેખાય છે? યસ, કોણ કહેશે? બહુ સિમ્પલ છે. સ્ક્રીનમાં શું દેખાય છે કહેવાનું છે. મન છે, સતોગુણ, તમોગુણ અને રજોગુણ, 3 ગુણો છે અને વચ્ચે મન છે. ઓકે, યસ, વેરી નાઇસ. યસ, વેદી પટેલજી. હરે કૃષ્ણ. વેદી પટેલજી, તમે હેન્ડ રેઝ કર્યો, તમે કહેવા માંગો છો? ઓકે, એનીબડી એલ્સ? જિજ્ઞાસાજી. મનને બધા પોતાના કંટ્રોલમાં કરવા માંગે છે. બરાબર છે, કરેક્ટ. કોઈને કંઈ એડ કરવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. મન છે કોઈ એક ગુણ પર સ્થિર નથી. 3 ગુણો છે જે મન ઉપર પ્રભાવ બનાવે છે. બરાબર છે, બધાના જવાબ સાચા છે. 3 ગુણ છે, સત્વ, રજસ, તમસ. ત્રણેય છે મનને ખેંચવાની કોશિશ કરે છે. ક્યારેક આ બાજુ ખેંચે, પેલી બાજુ ખેંચે. હાજી, રજોગુણ, તમોગુણ અને સત્વગુણ બધા મન લેવાનું ની કોશિશ કરે છે. ઓકે, હિમનીશ પટેલ પ્રભુ બોલે છે. યસ, હું કાલે એબ્સેન્ટ હતો, બહાર હતો. ઓકે, આજે રવિવાર છે એટલે મને એમ કે આજે તમે ઇસ્કોન મંદિર ગયા હશો એટલે નથી દેખાણા. અમે કાલે જ ઇસ્કોન મંદિર ગયા. તમે કાલે જ ગયા હતા ઇસ્કોન મંદિર? વેરી નાઇસ, ખૂબ સરસ. ગઈકાલે ગયા હતા. હિમનીશ પટેલ પ્રભુ છે ને ઇસ્કોન ટેમ્પલ જાય, પછી ત્યાંથી છે ને બુક્સ પરચેઝ કરે, ત્યાંથી મને ફોન કરે, કે આ બુક છે લેવાની છે, કે આ લેવાની છે, કઈ લેવાની છે, પછી મને ફોટો મોકલે. પછી બુક લઈને પણ આવે. વેરી નાઇસ. હિમનીશ પટેલ પ્રભુ, થેન્ક યુ ફોર જોઈનિંગ. તો યસ, મન છે કંટ્રોલ કરતું હોય. 4:30 વાગે મંગળા આરતી હોય, 4 વાગ્યાનું એલાર્મ હોય, એટલે સતોગુણ છે એક એલાર્મ વગાડે તો ખરું એકવાર. પછી રજોગુણ છે એ એલાર્મ ઉપર એક બટન આવે. કયું બટન આવે? સ્નૂઝ બટન આવે. એક હોય સ્ટોપ થઈ જાય, એક હોય સ્નૂઝ. એટલે રજોગુણ છે ને એમ કે ભાઈ આને તમે સ્નૂઝ બટન દબાવો, હજી 5 મિનિટ સુઈ જાઓ. 4:30 છે ને મંગળા આરતી, 4 ને 5 એટલે ઊંઘ આવી જાય. પછી 5 મિનિટ પાછું સ્નૂઝ થાય, વળી 4 ને 10 થાય. એટલે હજી એકવાર, હજી 20 મિનિટની વાર છે, હજી એકવાર દબાવી દે. એટલે સ્નૂઝ કરીને વળી પાછા 2-3 વાર વાગે ને એટલે પછી તમોગુણ હાવી થઈ જાય. 4:15 વાગે ને એટલે તમોગુણ કે આ ભાઈ આ સ્નૂઝ બૂઝ કરો બંધ, સીધું સ્ટોપ કરી અને સુઈ જ જાઓ, નથી જ ઉઠો. પણ મે બી પાછું 4:20 કે 4:25 થાય ને ઓટોમેટિક આંખ ઉગડી જાય. તો એ જયારે એલાર્મ વાગે ને ત્યારે આપણે નોટિસ કરવાનું આ ત્રણેય વચ્ચેની લડાઈ ચાલુ જ હોય. સત્વ, રજસ અને તમસ. સિમિલરલી આવું ભોજનને લઈને પણ થઈ શકે. તામસી ફૂડ કેવું હોય, રાજસી ફૂડ હોય, સાત્વિક ફૂડ હોય. મે બી એના વિશે આપણે 17મા અધ્યાયમાં ડિટેલમાં ચર્ચા કરીશું. એ સિવાય પણ આપણા જીવનમાં ડગલે ને પગલે આપણી પાસે ઓપ્શન્સ આવતા હોય. આ રસ્તે જાઉં કે પેલો રસ્તો જાઉં. આપણને ખબર છે કે કયો સતોગુણ વાળો છે, કયો રજોગુણ વાળો છે, કયો તમોગુણ વાળો છે. અને માયાદેવી છે એનો ખેલ ઉપરથી ચાલુ કરી દે. પછી એ ટાઈમે આપણે શું ડિસિઝન લઈએ છીએ એના આધારે આપણો આગળનો જે પાથ છે એ નક્કી થાય. તો આ સતત આમ કન્ટિન્યુઅસલી સત્વ, રજસ અને તમસ વચ્ચેની ફાઇટ છે આપણી અંદર ચાલતી જ રહેતી હોય છે. અને સતત ચાલતી રહે છે તો એને નાથવાનો પણ એક જ રસ્તો છે. સતતમ કીર્તયંતસ. સતત આપણા જો માઇન્ડમાં, આપણું જો માઇન્ડ પ્યુરિફાઈડ હોય અને સતત આપણા માઇન્ડમાં
ભગવાનના પવિત્ર નામનો જાપ ચાલુ હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઘણા લોકોનો પ્રશ્ન હોય કે આ તમે કહી દીધું કે આ ફાઇટ થાય છે, વાત સાચી છે, રોજ થાય છે, પણ એ ફાઇટ થી જીતવું હોય તો શું કરવાનું? તો એનો રસ્તો એક જ છે કે જ્યારે આપણે ભગવાનના નામનું સ્મરણ કરીએ ત્યારે શું થાય? આપણા બધાની અંદર, બધા જ જીવોની અંદર પરમાત્મા રહેલા છે. આપણે જોયું હતું, પેલા ક્યારે જોયું હતું? આઈ થિંક 5મા અધ્યાયના 18મા શ્લોકમાં આપણે જોયું હતું, વિદ્યા વિનય સંપન્ન બ્રાહ્મણે ગવય હસ્તિની. પછી ગઈકાલે ફરી પાછું આપણે જોયું કે પરમાત્મા છે દરેકના હૃદયની અંદર પરમાત્મા સ્વરૂપે બિરાજમાન હોય છે. તો માયાદેવી છે એ ટ્રાય કરે, સત્વગુણ ખેંચવાની કોશિશ કરે, રજોગુણ ખેંચવાની કોશિશ કરે, તમોગુણ છે, આ બધા વચ્ચે ફાઇટ ચાલતી હોય. એ સમયે જો આપણે ભગવાનના નામનો જાપ કરીએ તો આપણી અંદરના જે પરમાત્મા છે ને એ એક્ટિવેટ થઈ જાય અને એ સાચો નિર્ણય લેવડાવે. સર્વો દ્વારેષુ દેહસ્મિન પ્રકાશ ઉપજાયતે. જેટલા દ્વાર છે, જ્યારે શરીરના સર્વે દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. જ્યારે બધા જ દ્વાર જે છે, શરીરના દ્વાર કયા કયા છે તો આપણે જોયું હતું કે આપણે અલગ અલગ 9 દ્વાર વાળું આ નગર છે. નાકના 2 પોયણા છે, કાન છે, આંખ છે, મોઢું છે, અને 2 આપણી જે ગુદામાર્ગ ને જન્મથી. આ બધા જ દ્વાર જ્યારે જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. એનો મતલબ કે જેવું આપણે પેલું કહીને, જેવું આપણે સાંભળીએ, જેવું આપણે જોઈએ, જેવું આપણે બોલીએ એવા આપણે બની જઈએ. ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધેટ. તમે જો ખરાબ વસ્તુ જોતા હો અને પછી તમે એમ કહો કે ભાઈ મારી અંદર તો તમોગુણ હાવી થઈ ગયો છે, પણ તમે યુ જસ્ટ સી કે તમારો ઇનપુટ શું છે, તમે છેલ્લા કેટલા દિવસોમાં શું જોયું છે, શું વાંચ્યું છે, શેનું શ્રવણમ કર્યું છે. જેવું તમે શ્રવણમ કર્યું હશે, જેવું તમે જોયું હશે, જેવું તમે અભ્યાસ કર્યો હશે, જેવી તમારી આસપાસ ઘટનાઓ થઈ હશે એવા તમે બની જશો. પછી રજોગુણમાં વધારો થાય ત્યારે શું થાય છે? તો રજોગુણમાં જ્યારે વધારો થાય છે, લોભ પ્રવૃત્તિર આરંભ. શું થાય છે? એ ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. બરાબર. ઓ ચીફ ઓફ ધ ભારત, ભરત વર્ષના જે ભરત શ્રેષ્ઠ કહે છે, શું કહે છે? વેન ધેર ઇઝ એન ઇન્ક્રીઝ ઇન ધ મોડ ઓફ પેશન, ધ સિમ્પટમ્સ ઓફ great attachment, uncontrollable desire, hankering and intense endeavor develop. એકદમ લાલસા છે એટલી બધી આમ થઈ જાય, આપણું બધું મેળવવાની ગ્રીડ જે છે એકદમ હાવી થઈ જાય. આ લઈ લઉં, પેલું લઈ લઉં, ફલાણું ઢીકણું. એ જ્યારે થાય ત્યારે શું થાય છે? રજોગુણમાં વધારો થાય. અને હે કુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. જ્યારે તમારી અંદર રજોગુણ માંથી તમોગુણ હાઇલાઇટ થઈ જાય, તામસી પ્રકૃતિ જ્યારે આવી જાય ત્યારે શું હાઇલાઇટ થઈ જાય છે? તો અંધકાર, જડતા, ઉન્માદ, આ બધું જ છે હાઇલાઇટ થાય છે. શું સ્ક્રીન ઉપર શું દેખાઈ રહ્યું છે? વોટ ડુ યુ સી ઓન ધ સ્ક્રીન? હરે કૃષ્ણ. થોડું ઝૂમ કરીને રાઈટ હેન્ડ સાઈડમાં શું દેખાય છે? હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. તમોગુણથી પ્રભાવિત વ્યક્તિ, એડિક્ટેડ. હા, એડિક્શન. જો પાછળ શબ્દ પણ લખેલો છે, એડિક્શન. તો જ્યારે આપણો નશો કરતા થઈ જાય, આલ્કોહોલ, આજ કેટલું બધું, તમે જુઓ ને, રોજ ન્યૂઝપેપર ખોલો ને એટલે આટલા 1000 કિલો ડ્રગ્સ પકડાણું, 1000 કિલો, 2-5 કિલો કે 200-500 ગ્રામની તો વાત જ ના હોય. અને અહીંથી પકડાણું, ત્યાંથી પકડાયું. તો આ બધું ક્યાં જતું હોય? તમે સૌથી વધારે પેલું જુઓ ને તો એડવર્ટીઝમેન્ટ આવતી હોય ને તો શેની આવતી હોય ખબર છે? પાન મસાલા, ગુટકા, સ્મોકિંગ, બધી જગ્યાએ. તો એક સવાલ એવો થાય કે આ બધું આટલું બધું કેમ દેખાય છે સામે? એનો મતલબ કે એનું કન્ઝપ્શન ક્યાંક થાય છે તો જ. જો દીખતા એવો બીકતા એના જેવું છે. જો વેચાતું હશે, કોઈ ખરીદનાર હશે તો જ વેચાતું હશે. તો જ્યાં આપણે જોઈએ આસપાસ બધા એડિક્શન. ગુજરાતમાં આમ સારું છે, એવું કહેવાય કે ભાઈ ગુજરાત છે ડ્રાય સ્ટેટ છે, અને સાચી વાત છે, હકીકત છે કે અહીંયા વાઇન શોપ ને એવું બધું નથી, એટલે પ્રમાણમાં બીજા બધા સ્ટેટ કરતા આપણે ત્યાં એડિક્શન બહુ ઓછું છે. પણ તો લોકો પેલું પાન મસાલા, માવા, પાકી, આ બધું બધી જગ્યાએ આપણા ઘરમાં જ હોય, બારે ક્યાં જાવ, આપણા ઘરમાં પણ એમાં કઈ વાંધો નહીં. દારૂ બારૂ નહીં પીતા અમે, પણ આ પેલું ચાલે, થોડુંક તો ચાલે. પેલું શું કહેવાય, તંબાકુ હોય કે ગુટકા હોય કે સૌરાષ્ટ્ર સાઈડ આપણે જાઓ તો માવા, મસાલા, પાકી, આવું બધું હોય, ચાલતું હોય. તો આ બધું શા માટે? તો એ દેખાડે છે કે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થઈ જાય ત્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ. ઇસ્કોન કઈ છોડાવતું નથી, અહીંયા કોઈ એવું કઈ કમ્પલ્ઝન નથી, સ્પેશિયલી લેવલ 1 માં તો કઈ જ નથી.
તમે આવો અને હરે કૃષ્ણ આમંત્રણનું તમે જાપ કરો, ભગવાનને ભોગ ધરાવો. લેવલ 1 માંથી લેવલ 2 માં જાઓ તો એક માળા કમ્પલસરી છે, પણ જેમ જેમ તમે આગળ વધતા જાઓ ને લેવલ 4, 5 સુધી પહોંચો ને તો 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ આવે છે. અને એ 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ જે આવે ને, અત્યારથી ડરવાની જરૂર નથી, 4, 5 માં છે. તો એમાં 4 જે 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ જે ફોલો કરવાના આવે છે ને, એની અંદર નો ગેમ્બલિંગ, નો એડિક્શન, નો મીટ ઇટિંગ અને નો ઇલિસિટ સેક્સ. વ્યભિચાર નહીં, પછી માંસ ભક્ષણ નહીં, કોઈ એડિક્શન નહીં અને જુગાર નહીં. હવે એમાં નો મીટ ઇટિંગની સાથે સાથે એમાં એડ કરેલું છે કે ડુંગળી લસણ પણ નહીં. શા માટે નહીં? તો એ 17મા અધ્યાયમાં આપણને ખબર પડશે, તામસી પ્રકૃતિ છે. અને નો એડિક્શન જે છે ને, એમાં પ્રભુપાદે બહુ એડિક્શન એટલે ખાલી એવું નહીં કે ડ્રગ્સ ને આલ્કોહોલ ને, ઇવન ચા કોફી પણ નહીં. અરે ચા કોફી વગર ચા વગર તમારી સવાર જ ન પડે, તમે આ ચા બા વાળું બધું છોડી દેજો. તો પ્રભુપાદે જે ડિઝાઇન કર્યું ને એને એટલી હદે મતલબ પ્રોફેશનલ. અત્યારે કોઈ ડરવાની જરૂર નથી. આ લેવલ 1 માં કેમ ડરાવો છો? પણ આ જસ્ટ તમને એક બતાવું છું કે એડિક્શન કોને કહી શકાય. કોઈ પણ વસ્તુનું જે એડિક્શન હોય ને એ ખરાબ છે. અને અહીં કીધેલું છે ભગવદ્ ગીતામાં 14મા અધ્યાયમાં કે જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય ત્યારે શું આવે છે? અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય. તો આ 3 ગુણ છે, સત્વ, રજસ, તમસ. આપણે એ જોવાનું છે કે આપણે આમાં ક્યાં ફિટ થઈએ છીએ અત્યારે. આપણે બધા આપણે પોતાની જાતને આમાં મૂકી શકીએ કે વેર આર વી, અને પછી એ નક્કી થઈ જાય ક્યાં છીએ તો પછી સેકન્ડ આવે વેર વી વોન્ટ ટુ ગો. એવું જરૂરી નથી કે જ્યાં તમે અત્યારે છો ત્યાં જ હંમેશા માટે રહેવા માંગતા હો, એમ તમે એનાથી આગળ પણ વધવા માંગતા હો, તો ક્યાં જવું છે આપણે એ પણ આપણે નક્કી કરવું. આ ગુણમાં જે લોકો છે એ ક્યાં જશે? હજી થોડું વધારે ડિટેલમાં, એ જે સત્વ ગુણમાં છે એનું મૃત્યુ પછી શું થશે? રાજસી પ્રકૃતિ ધરાવે છે એનું મૃત્યુ પછી શું થશે? અને જેમની અંદર તમસ એકદમ કૂટીને ભરેલો છે એમનું શું થશે? તો 14.14 ભગવાન કહે છે, 14મા અધ્યાયના 14મા શ્લોક, યદા સત્વે પ્રબુદ્ધે, જ્યારે કોઈ મનુષ્ય સત્વ ગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. આપણે જોયા હતા કેટલા લોક છે ટોટલ? ગોલોક ચાર્ટ વખતે આપણે જોયું હતું 14 લોક, 14 લોક છે. તો એમાંથી 7 ઉચ્ચ લોક હતા કે જે આપણે જ્યાં છીએ અત્યારે, આપણે જ્યાં છીએ પૃથ્વી લોક, એનાથી ઉપરના ઉચ્ચતર લોક જે છે. તો એની અંદર આ 7 લોક જે છે એની અંદર જે કોઈ મનુષ્ય સત્વ ગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકની પ્રાપ્તિ થાય છે. રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે. હેલો પ્રભુજી, હાજી, જે ધ્રુવ તારો છે ને એ બી એક લોક છે. હા, અને એ લોકનું નામ શું છે? ધ્રુવલોક, હે ને? ધ્રુવલોક. હા, ધ્રુવલોક છે, બરાબર. હા, વેરી નાઇસ. શ્લોક છે. યસ, ખૂબ સરસ. તો જે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય એ સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે. એટલે આપણે જો આપણે એમ કઈક ના ભાઈ હું કઈ ખરાબ કામ નથી કરતો, તામસીમાં નથી, હા મારી અંદર રજોગુણ છે થોડો, અને આમ થોડુંક પૈસા બેંક બેલેન્સ વધારે હોય તો ગમે, જોબમાં બિઝનેસમાં હું ટોપ ઉપર હોઉં તો મને ગમે, એકદમ મને આમ બધું પેશનેટ, આઈ એમ વેરી પેશનેટ અબાઉટ વોટ આઈ ડુ. તો એનું શું થશે? તો એ ફરી પાછો આ મનુષ્યનો જે પૃથ્વી લોક છે એની અંદર એનો જન્મ થશે, અને વળી પાછું એને બધું જે કંઈ પણ એના કર્મ છે એના પ્રમાણે એને કરવું પડશે. અને તમો ગુણમાં મરનાર જે મનુષ્ય છે એનું શું થશે? એ પશુ યોનિમાં જન્મ કરશે. જે તામસી પ્રકૃતિ વાળા છે એનું શું થાય છે? નેક્સ્ટ બર્થમાં એ પ્રમાણે એને પશુ યોની મળે છે. પશુ યોની કેવી પશુ યોની? તો જેવું તમે કરતા હો, માની લો કે કોઈક એવું છે કે જે સતત આખો દિવસ ઊંઘતો જ હોય અને સુવાનું બહુ ગમે, ઉઠાડો નહીં તો 12 કલાક 14 કલાક 16 કલાક સુધી ઉભો જ ન થાય, શું આખો દિવસ પાડાની જેમ પડ્યો રહે છે, ઘરવાળા બધા કહેતા હોય. એનું શું થાય ખબર? નેક્સ્ટ જન્મમાં એ રીચ બનીને આવે, પડ્યું જ હોય આખો દિવસ. 2-3 મધના ટીપા મળી જાય અને થોડું ઘણું એનું પેલું કહેવાય ને કે ચક્કી ચાલી જાય, વળી પાછો પડ્યો રહે. તો એનું શું થાય? આખો દિવસ ઊંઘ કરતો હોય એ પછી પશુઓનીમાં રીચ બનીને જન્મે. પછી કોઈ એવું હોય કે જેને નોનવેજ ખાવાનો બહુ શોખ હોય, કેટલા બધા લોકોને મારી નાખે અને કેટલું બધું થાય, પછી એ નેક્સ્ટ જન્મમાં એ પણ પછી સુવર કે એવું બનીને જન્મે ને પછી એનો નાશ કરીને એને કોઈ ખાઈ જાય. તો આવી રીતે જ્યાં જ્યાં તમે હો, જેવી રીતે તમે હો, ત્યાંથી તમારું શું થાય? તો જે યોનિમાં તમારો જન્મ હોય, જે પ્રમાણે તમે તમારી ગતિ આગળ વધારો એ પ્રમાણે નેક્સ્ટ બર્થમાં તમારું પ્લસ માઇનસ એ જ યોનિમાં તમને જન્મ મળે. કર્મણઃ સુકૃતસ્યાહુ સાત્વિકમ નિર્મલમ ફલમ રજસસ્તુ ફલમ દુઃખમ અજ્ઞાનમ તમસમ ફલમ. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે
અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે. પરંતુ રજોગુણમાં કરેલું કર્મ જે છે એ દુઃખમાં પરિણમે છે અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે. તમે જો બધી જગ્યાએ અલગ અલગ તમારા જે કર્મ છે એ પ્રમાણે આપણી ગતિ થતી હોય છે. સ્ક્રીનમાં શું દેખાય છે તમને? એનીબડી? સ્લાઇડ્સ જે છે એમાં તમે શું જોઈ રહ્યા છો? યસ, પહેલામાં મંદિર દેખાય છે પ્રભુજી, બીજામાં કંઈક સ્લમ એરિયા. ઓકે, અને પહેલામાં મંદિર, સ્લમ એરિયા છે, અને થર્ડમાં તમને સ્ટેર્સ બતાવે છે. બરાબર છે. આઈસ્ક્રીમ ખાવા છે પણ કઈ ફોલો કરો ને યાર. યસ, મ્યુટ કરજો પ્લીઝ. તો પહેલામાં છે દેખાય છે, શું દેખાય છે? દેખાય છે નામ અલગ અલગ. પહેલામાં મંદિર દેખાય છે કે પુણ્ય કર્મનું જે ફળ હોય છે શુદ્ધ હોય છે. તો આપણે મંદિર જે છે એની આસપાસ અથવા તો મંદિરમાં રહીએ છીએ. સેકન્ડમાં સ્લમ દેખાય છે અને થર્ડ જે છે એમાં એક પેલી સીડી દેખાય છે જેનો એન્ડ આવી જાય. ખબર નહીં કેવું બિલ્ડિંગ બન્યું છે, સ્ટાર્ટ થાય છે કે એન્ડ થાય છે ખબર નથી પડતી. ધેર ઇઝ સમ મિસ્ટેક. તો એ પ્રમાણે જે ત્રણેય ગુણ જે છે એના અનુસાર આપણો પ્રોગ્રેસ થતો હોય છે અથવા તો આપણી દુર્ગતિ થતી હોય છે. અને એવા જ લોકમાં આપણો જન્મ થાય છે, એવા ફેમિલીમાં આપણે નેક્સ્ટ બર્થમાં જઈએ છીએ અને આપણી આસપાસનું વાતાવરણ જે છે એ પણ એ પ્રમાણે જ મળે છે. પછી સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, તમોગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. સિમ્પલ છે, બહુ આમાં વધારે નથી કઈ સમજવાનું. સ્ક્રીનમાં દેખાય છે રાઈટ હેન્ડ સાઈડમાં શું ચિત્ર છે? કઈ આને કોઈ એક્સપ્લેન કરી શકશે? ત્રણ ફોટોગ્રાફ્સ છે, એક જ વ્યક્તિના છે. સૌથી પહેલો જે ફોટો છે એમાં સત્વગુણમાં જે મનુષ્ય છે, એમાં જ્યારે એ સત્વગુણમાં હોય એ બહુ ખુશ છે એમાં. યસ, હાજી હિમનીશ પટેલ પ્રભુ બોલો. આ સત્વગુણ છે, પહેલો સત્વગુણ છે, બીજો રજસ, રજો રજોગુણ છે ને લિંગ છે ને હા, એને પાવાની કોશિશ કરે છે. ઓકે, અને પછી ત્રીજો છે એ તમોગુણ છે. યસ, બરાબર. હા, એક જ પર્સન છે. એ છે ને એ પૂરા કર્મની લીધે આવું મારામારી. ઓકે, બરાબર છે. એક જ વ્યક્તિ છે, એના ત્રણ અલગ અલગ ફોટોગ્રાફ છે. જ્યારે રજોગુણ હાઇલાઇટ હોય ત્યારે કેવો દેખાય છે, સત્વગુણમાં કેવો આનંદમય દેખાય છે, અને તમોગુણ આવી જાય ત્યારે કેવું દેખાય છે. તો આ ત્રણેય ગુણ આમાં પણ તમે સેમ છે. ફ્રોમ ધ મોડ ઓફ ગુડનેસ રિયલ નોલેજ ડેવલપ્સ, ફ્રોમ ધ મોડ ઓફ પેશન ગ્રીડ ડેવલપ્સ, અને છેલ્લે જ્યારે તમોગુણ ઇગ્નોરન્સ આવી જાય ત્યારે ફુલિશનેસ, મેડનેસ અને ઇલ્યુઝન. એક જ વ્યક્તિ છે, એના ત્રણ અલગ અલગ તમે સ્વરૂપ જોઈ શકો. સત્વગુણી મનુષ્ય ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકોમાં જાય છે. રજોગુણી મનુષ્યો પૃથ્વી લોકમાં રહે છે, અને જે ગુણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. તો આ બધાની ગતિ છે. આપણે ડિસાઈડ કરવાનું છે આપણે ક્યાં જવું છે. આ તો આપણે જોયું હતું ગોલોક ચાર્ટ વખતે કે ભૂર લોક જે આપણું જે છે નીચે જે છે, આપણે પહેલા તો આપણે જ્યાં છીએ એ લોક આવી ગયું, પછી સ્વર્ગ લોક આવી ગયું, ઉપર તમે જાઓ મહર લોક, જ્ઞાન લોક, તપોલોક, સત્યલોક, એટલે કે જે બ્રહ્માજીનું અબોર્ડ જે છે સૌથી ઉચ્ચ જે કહેવાય છે એ, બરાબર. પછી અત્યારે આપણે અર્થ ઉપર જઈએ ભૂરલોક, પછી નીચે આપણે જાય અટલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાલ. આપણે ઉપર જવું છે કે નીચે જવું છે કે જ્યાં છીએ ત્યાં ને ત્યાં જ રહેવું છે? ચોઇસ ઇઝ યોર્સ. પેલું આપણે જઈએ ને હોટેલમાં જઈએ ને તો હોટેલમાં શું આપે આપણને? મેન્યુ આપે. હા, મેન્યુમાં બધું લખેલું હોય તમારે શું ઓર્ડર કરવું છે અને એની શું પ્રાઇસ છે. એ આપણા ઉપર છે, કોઈ કમ્પલ્સન નથી. જે જોતું હોય તમે મંગાવી શકો, જે ઓર્ડર કરશો એ મળશે. તો તમારી પાસે મેન્યુ આવી ગયું, તમારે નેક્સ્ટ બર્થમાં શું જોઈએ? જ્યાં છો ત્યાં ત્યાં રહેવું છે, ઉપર જવું છે, નીચે જવું છે. અકોર્ડિંગલી વોટ એવર યુ વિશ ફોર યુ વિલ ગેટ, યુ વિલ રિસીવ. જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણી લે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના ત્રણ ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી, તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ત્રણેય ગુણોથી પર છે,
ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. સૌથી પહેલા તો આપણને રિયલાઇઝ થવું, જ્યારે રિયલાઇઝેશન થાય એના પછી જ આગળની યાત્રા શક્ય બને. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ, મૃત્યુ, ઘડપણ તથા તેના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. જન્મ, મૃત્યુ, જરા, દુઃખમ એનાથી મુક્ત ક્યારે થઈ શકે છે? તો જ્યારે એ આ ત્રણેય ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, જ્યારે એને ખબર પડી જાય કે there is something beyond સત્વ, રજસ અને તમસ, આ ત્રણેય ગુણો સિવાય પણ કંઈક છે, અને એને ઓળંગી જવા માટે જ્યારે સમર્થ થઈ જાય, કેપેબલ થઈ જાય, ત્યારે આ કષ્ટમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનની અંદર જ એ અમૃતને ભોગવી શકે છે. યસ. અર્જુન ઉવાચ, અર્જુને પૂછ્યું, શું પૂછ્યું? હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? અર્જુનજી વારંવાર આપણા પેલા કહેવાય ને રિપ્રેઝેન્ટેટિવ બનીને પ્રગટ થઈ જાય. આપણે જેવું વિચારતા હોય ને કે હા યાર વાત તો સાચી છે, સત્વમાં આવું થશે, રજસમાં આવું થશે, પણ આપણે તો આ ત્રણેયથી પર થઈ જવું છે, તો શું? તો અર્જુનજી આવીને આપણા વતી પ્રશ્ન પૂછી લે. શું પ્રશ્ન પૂછે છે? કે તમે કહ્યું કે આ ત્રણેયથી જે બિયોન્ડ ધીસ થ્રી ધેર ઇઝ સમથિંગ, ગુણાતીત અવસ્થા એ પ્રાપ્ત કરવી જોઈએ, તો એ કેવી રીતે મળે? હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે અને તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? તો આના જવાબમાં આપણો પણ જવાબ છે કે આપણે કેવું આચરણ કરવું જોઈએ, આપણા લક્ષણો કેવા હોવા જોઈએ અને પ્રકૃતિને કેવી રીતે ઓળંગી શકાય. શ્રી ભગવાન ઉવાચ. બહુ જ ઇમ્પોર્ટન્ટ 22, 23, 24 અને 25 શ્લોક છે. જેમની પાસે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ હોય એ લોકો આનો છે ને ભાવાર્થ વાંચે. પર્પટ જે છે ને પ્રભુપાદે ખૂબ ડિટેલમાં બહુ સરસ લખ્યો હોય છે. 1 કલાકના ક્લાસમાં શક્ય નથી હોતું કે આપણે આખે કોઈનું ભાવાર્થ એના ઉપર ચર્ચા કરી શકીએ. મે બી લેવલ 2 માં ને એમાં આપણે વધારે ડિટેલમાં સમજતા હોઈએ છીએ, પણ તમારી પાસે જો બુક હોય ને તો એનો તમે ભાવાર્થ વાંચજો. 2 પાના જેવો એનો ભાવાર્થ છે, ખૂબ જ સરસ ડિટેલમાં આપણે એને સમજી શકીએ છીએ. તો એ જે ભાવાર્થ જે છે એનો અનુવાદ પહેલા આપણે જોઈ લઈએ. શ્લોક જે છે એનો અનુવાદ, એનાથી આપણને ખબર પડે કે આપણે આપણી અંદર કેવી ક્વોલિટીઝ ડેવલપ કરવી જોઈએ, કેવી ક્વોલિટીઝ આપણી અંદર હોય તો આપણે ત્રણેય ગુણોથી મુક્ત થઈ શકાય. તો 22, 23, 24 અને 25 પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેમની ઘૃણા કરતો નથી, કે તે ન હોય ત્યારે તેમની આકાંક્ષા રાખતો નથી, જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રતિક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે અને કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણી તટસ્થ તથા ગુણાતીત રહે છે, જે પોતાની અંદર સ્થિત હોય છે અને સુખ તથા દુઃખને સમાન માને છે, જે માટીના ઢેફાને, પથ્થરને તથા સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જોવે છે, જે મનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, ધીર છે તથા પ્રશંસા અને બદનામીમાં, માન તથા અપમાનમાં આ બધામાં સમાન ભાવે વ્યવહાર કરે છે, શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે, જેણે સર્વ દુનિયાવી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. આ બધા ગુણો છે, આમાંથી જેટલા ગુણ આપણી અંદર આપણે ડેવલપ કરી શકીએ, સુખ અને દુઃખના દ્વંદમાં આપણે સમાન રહી શકીએ. આની પહેલા પણ ઘણી વખત આ શ્લોક આવી ગયો છે. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય 2.14 બીજા અધ્યાયનો 14મો શ્લોક, એમાં પણ હતું કે માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય સુખ દુઃખ શીતોષ્ણ, સુખ અને દુઃખ, શીત અને ઉષ્ણ, ઠંડી અને ગરમીમાં જે સમાન રહે છે. પછી પથ્થર, માટીના ઢેફા અને સોનાની લગડીને સમાન દ્રષ્ટિથી જુએ છે, અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન, જે ધીર છે, પ્રશંસા અને બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન ભાવે રહે છે, શત્રુ તથા મિત્ર એના પ્રતિ સમાન વ્યવહાર કરે છે, અને જેણે સર્વ દુનિયાવી કાર્યોનો પરિત્યાગ કર્યો છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો છે. અને છેલ્લે 26મા શ્લોકમાં શું કહે છે ભગવાન? મામ ચ યોગ અવ્યભિચારેણ, મામ ચ ય અવ્યભિચારેણ ભક્તિ યોગેન સેવતે સ ગુણાન સંમતિત્યાતન અબ્રહ્મ ભૂયાય કલ્પતે. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે, એ તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. અવિચળ ભક્તિ એટલે કેવી? જો અહીંયા એક શબ્દ છે વ્યભિચારણ છે અને એનો ઓપોઝિટ છે અવ્યભિચારણ. આપણે સમજીએ, વ્યભિચાર એટલે કે એક નહીં પણ અનેક પ્રત્યે આસક્તિ હોય અને વ્યભિચાર. ઇવન તમે આપણે ઘણા બધા એવા એક્ઝામ્પલ પણ જોઈ લીધા. અજામિલનું એક્ઝામ્પલ આવે છે,
પછી બિલ્વમંગલ ઠાકોરનું એક્ઝામ્પલ આવે છે કે જે વ્યભિચાર કરે છે, એક કરતા વધારે સ્ત્રીઓ પ્રત્યે એમની આસક્તિ હોય છે. તો અહીં શબ્દ છે અવ્યભિચારેણ, એટલે કે એક અને માત્ર એક અવિચલ ભક્તિ જેની હોય. એટલે કે ભાઈ આને પણ ભજી લઉં, પેલાને પણ ભજી લઉં, આની પૂજા કરી લઉં, પેલાની પૂજા કરી લઉં, અહીંથી પણ કંઈક લઈ લઉં, ત્યાંથી પણ કંઈક લઈ લઉં, એમ નહીં. જે અનન્ય ભાવે જે મનુષ્ય સર્વો સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે, તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ રીતે બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે. અને 27મો છેલ્લો શ્લોક, અને હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. 2-3 બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ અહીં આવે છે. બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા અહમ, એટલે કે હું જ તે નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું કે જે અમર્ત્ય, એટલે કે અમૃતસ્ય જેને કહેવાય ને કે અમૃત જે છે જેનો ક્યારે પણ નાશ થતો નથી, અવિનાશી તથા સનાતન છે. સનાતન એટલે કે પરમેનન્ટ, જે શાશ્વત છે, જે ટેમ્પરરી નથી, અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. તો જે વ્યક્તિ આ રીતે મારી ભક્તિ કરે છે એને હું પ્રાપ્ત થાઉં છું. અને એ પ્રાપ્તિ જે થાય કેવી છે, સ્થિતિ કેવી છે? અવિનાશી છે, સનાતન છે, અમૃત જેવી છે, અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. યસ, તો આવી રીતે અધ્યાય જે 14 છે, જો આ કેવું છે ખબર છે, જો તમે આમાં સ્ક્રીનમાં જુઓ છો, આપણે સ્વિચ ઓન કરીએ તો લાઇટ થાય, પછી જ્યાં સુધી ઇલેક્ટ્રિસિટી હોય ત્યાં સુધી રહે, જેવો એનો પાવર સપ્લાય પૂરો થઈ જાય તો એ બંધ થઈ જાય. પાવર શેડ હોય, બેટરી ઉપર ચાલતું હોય તો બેટરી પૂરી થઈ જાય. પણ ભગવાનની જે પ્રકાશ છે, ભગવાનનો તમે રાઈટ હેન્ડ સાઈડમાં જોઈ શકો છો, એ દિવ્ય પ્રકાશ એ કેવો છે? એ સૂર્ય અને રાત, પેલા સૂર્ય અને ચંદ્ર ઉપર, દિવસ અને રાત ઉપર, કે કોઈ બેટરી ઉપર ડિપેન્ડન્ટ નથી. એ કેવો છે? અવિનાશી છે, સનાતન છે, અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે અને શાશ્વત છે. તો આવી રીતે 14મો અધ્યાય જે છે આપણો, એ અહીંયા કમ્પ્લીટ થાય છે. ભૌતિક પ્રકૃતિ દ્વારા આત્માની સ્થિતિ શું છે એ પેલા 13 શ્લોકોમાં આપણે જોયું. પછી 3 અલગ અલગ જે એના મોડ છે, એટલે કે સત્વ, રજસ અને તમસ, એના દ્વારા એની અસર શું છે, અને એ 3 ગુણોથી આગળ જે છે, જે ગુણાતીત, એના વિશે આપણે જોયું. With this we conclude chapter number 14. 14મો અધ્યાય જે આપણો છે એ અહીં પૂરો થાય છે. અને હવે આગળના જે અધ્યાય છે 15, 16, 17, 18, 4 જ અધ્યાય બાકી છે. પણ 4 અધ્યાય જ્ઞાન સાથે રિલેટેડ છે. આવતીકાલે પુરુષોત્તમ યોગ વિશે આપણે જોશું. પછી 17મો અધ્યાય આવશે ને, એ થોડો ઘણો આની સાથે કનેક્ટેડ છે 14મા અધ્યાય સાથે. એટલે 14મો અધ્યાય છે ને આમ નાનો છે, પણ એનું મહત્વ એટલે વધારે છે કે 17મા અધ્યાય સાથે કનેક્ટેડ છે. શ્રદ્ધાત્રય વિભાગ, શ્રદ્ધાના 3 આવશે, તો એ પણ તમે ખાસ જોજો. દરેક જેટલા પણ આપણા બધા ક્લાસીસ છે ને, વિડીયોઝ છે, ગ્રુપમાં તમારી સાથે શેર થાય છે. એટલે એકવારમાં ન સમજાય તો તમે વિડીયો પણ પાછો રિવાઇઝ કરીને ફરીથી જોઈ શકો છો. તો આજનો આપણો અહીંયા ક્લાસ છે આપણે પૂરો કરીએ છીએ. વાંછા કલ્પ તરુભ્યશ્ચ કૃપા સિંધુભ એવ ચ પતિતા નામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. 2 હાથ ઊંચા કરી વિડીયો ઓન કરી અને આપણે ભગવાનને યાદ કરશું. ભગવાન પાસેથી આપણે ભક્તિની, નૈષ્ઠિકી ભક્તિની માંગણી કરશું. અમારા જીવનમાં તમે ભક્તિ આપો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. જે લોકો વિડીયો ઓન સાથે જોડાયેલા છે, વિજયા ઝાલાજી, દીપક પટેલજી ફ્રોમ કુવૈત, જલ્પા પરમારજી, કલ્પના પટેલજી, ઉપેન નથવાણીજી, જિજ્ઞાસા ઝાલાજી, વિનીતા પટેલજી, હિમનીશ પટેલજી, અલ્પેશ રાજ્યગુરુ, લલિત કુમાર વેદ પ્રભુ, અલ્પેશ કાલોત્રાજી, સુલોચના શુક્લાજી, સુધાજી, જાગૃતિજી, શ્રદ્ધ વ્યાસજી, લવ બારોટજી, ઉમા રાણાજી, બીજલ જાનીજી, અને એ સિવાય પણ જે લોકો આજે વિડીયો ઓફ થી જોડાયેલા છે, બધા એડમિન્સ જે છે, શ્લોક પઠનમાં જેમણે ભાગ લીધો હતો, હીર પટેલજી, બેલા શાહજી, અમિતાજી, અમરીશ પટેલજી, અને જેના વિડીયો ઓફ છે, ગીતા સથવારાજી,
શુભજી, રાજુજી, પ્રાચી પટેલજી, રીચાજી, બધાનો ખૂબ ખૂબ આભાર. વી આર ઓપન ફોર ક્વેશ્ચન આન્સર્સ નાવ. ધ્રુતિ પટેલજી, દર્શિત રાવલજી, ઘણા બધા જૂના વિદ્યાર્થી, જૂના સ્ટુડન્ટ્સ પણ હરે બેઠા રહ્યા છે. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. Yes, અને પ્રશ્ન જવાબ આપણે લઈ શકીએ છીએ. આજે ક્લાસ આપણે પહેલી વાર ઇન ટાઈમ 9 વાગે ક્લાસ પૂરો થઈ ગયો. આ રોજ આવું કરતા તો કેવી મજા આવે. અમે નવરા થઈ જઈએ. 14મો અધ્યાય નાનો હતો અને સરસ ટાઈમસર પૂરો થઈ ગયો. પણ નાવ વી આર ઓપન ફોર ક્વેશ્ચન આન્સર્સ. તો મે બી આજે આપણે વધારે પ્રશ્નો હોય તો લઈ શકીશું. યસ.